હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સોફ્ટ અને સ્પંજી, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા દહીં વડા બનાવવાની રેસીપી, અને એ પણ દહીં વડાના સિક્રેટ મસાલા સાથે। એને સાથે સાથે ટિપ્સ અને ટ્રિક તો હશે જ। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો, અને મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પ્રેસ કરવો અને તેમાં ઓલ સિલેક્ટ કરવું, જેથી તમને મારા આવા જ બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। દહીં વડા બનાવવા માટે આપણે 1 1/4 કપ એટલે 1 કપ અને બીજો 1/4 કપ અડદની દાળ લઈશું। અહીંયા જે સ્પ્લિટ અડદની દાળ આવે છે એ ફોતરા વગરની લીધી છે। આ દાળને આપણે 2 થી 3 વાર સારા પાણીએ વોશ કરી લઈશું। તમે જોઈ શકો છો દાળ વોશ થઈ ગઈ છે। હવે આપણે દાળમાં પાણી એડ કરી દાળને મિનિમમ 4 કલાક સુધી આપણે પલળવા માટે મૂકી દઈશું। દાળ સોક થાય છે ત્યાં સુધી આપણે દહીં વડા માટેનો સિક્રેટ મસાલો તૈયાર કરી લઈએ। તેના માટે મેં અહીંયા તવાને ગેસ ઉપર ગરમ કરવા મૂક્યો છે। તવો ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 3 ચમચી જીરું એડ કરશું। અહીંયા મેં આ ચમચીથી બધા મસાલાને મેઝર કર્યા છે। ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી અજમો એડ કરીશું। અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ને પ્લસ પાચન શક્તિ માટે પણ અજમો ખૂબ જ સરસ છે। અજમો અને જીરુંને આપણે 1 મિનિટ સુધી લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લઈશું। 1 મિનિટ બાદ આપણે કાળા મરી એડ કરશું। કાળા મરીને પણ આપણે રોસ્ટ કરી લઈશું। આપણે બધા જ મસાલા લો ફ્લેમ ઉપર જ રોસ્ટ કરવાના છે। અડધી મિનિટ બાદ આપણે 1 ચમચી લાલ મરચું એડ કરશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। ત્યારબાદ તેમાં સંચળ પાવડર એડ કરશું, જેને બ્લેક નમક પણ કહેવામાં આવે છે। ત્યારબાદ તેમાં ચાટ મસાલો એડ કરશું અને બધા જ મસાલાને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું। આપણે મસાલાને અડધી મિનિટ સુધી ડ્રાય રોસ્ટ કરવાના છે। અડધી મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસાલા આપણા ખૂબ જ સરસ રીતે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે। હવે આપણે મસાલાને પ્લેટમાં ટ્રાન્સફર કરી ઠંડા કરી લઈશું। મસાલા ઠંડા થઈ જાય એટલે આપણે એને ક્રશ કરી લઈશું। તેના માટે અહીંયા મેં ખાંડની દસ્તો લીધો છે। તો તમે જોઈ શકો છો અહીંયા મેં મસાલાને ગ્રાઇન્ડ કરી લીધું છે। હવે આપણે મસાલાને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો તમે જોઈ શકો છો દહીં વડા માટેનો સિક્રેટ મસાલો, જેને એડ કરવાથી દહીં વડાના ટેસ્ટમાં 4 ચાંદ લાગી જાય એવો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે। 4 કલાક થઈ ગયા છે। આપણે આપણી દાળને ચેક કરી લઈએ। તો દાળને તમે આ રીતે હાથથી તોડો તો આસાનીથી તૂટી જાય, એનો મતલબ કે દાળ આપણી એકદમ સરસ પલળી ગઈ છે। હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં દાળને એડ કરીશું અને ફાઇન પેસ્ટ કરી દઈશું। ધ્યાનમાં રાખવું કે દાળ પીસતા વખતે પાણી એડ કરો તો બેટર ઢીલું ના થઈ જવું જોઈએ। આપણે બેટર થીક રાખવાનું છે। તો અહીંયા મેં દાળને ગ્રાઇન્ડ કરી લીધી છે। તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે। આ પેસ્ટને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે હું બીજી દાળ પણ પીસી લઈશ। જો તમારે દાળ પીસવામાં પ્રોબ્લેમ થતો હોય તો તમે 2 થી 3 ચમચી પાણી એડ કરી શકો છો। હું તમને ટેક્સચર પણ બતાવી દઉં। એકદમ સ્મૂથ પેસ્ટ આપણી બનીને તૈયાર છે। તો અહીંયા અમે બધી જ દાળને પીસી લીધી છે। ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને દાળને આપણે ફેટી લઈશું। અહીંયા આપણે દાળને મિનિમમ 10 મિનિટ સુધી ફેટવાની છે। ફેટવાનું સ્ટાર્ટ કરતાં પહેલાં હું તમને બતાવી દઉં કે બેટર બિલકુલ પણ રેડી નથી દહીં વડા બનાવવા માટે। એ ચેક કરશું આપણે। પાણીમાં થોડું બેટર એડ કરશું તો બેટર નીચે બેસી જાય છે, એનો મતલબ કે આ બેટર બિલકુલ પણ રેડી નથી દહીં વડા બનાવવા માટે। તો આપણે આ બેટરને મિનિમમ 10 મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે। તમે જોઈ શકો છો, તમે જેમ ફેટશો એમ બેટર એકદમ લાઇટ અને ફ્લફી થઈ જશે।
દહીંવડાના બેસ્ટ રિઝલ્ટ માટે થોડી મહેનત તો કરવી જ પડશે. 10 મિનિટ બાદ ફરીથી આપણે બેટરને ચેક કરી લઈએ. એ જ પાણીમાં હું થોડું બેટર એડ કરીશ. તમે જોઈ શકો છો બેટર ઉપર ફ્લોટ કરે છે, એનો મતલબ કે આપણું બેટર એકદમ પરફેક્ટલી ઓલ રાઈટ છે. હવે આપણે વડાને ફ્રાય કરીશું. તેના માટે મેં તેલ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું હતું. થોડું બેટર એડ કરી ચેક કરી લઈશું. બેટર ફ્લોટ કરે છે એનો મતલબ તેલ આપણું પરફેક્ટલી. હવે આપણે બેટર લઈ તેલમાં વડા એડ કરતા જઈશું. જેમ વડા એડ કરીએ એ જ રીતે ચમચાથી ઉપર થોડું તેલ એડ કરી દેવું, જેથી અંદર જે હવા હોય એ લોક થઈ જશે અને વડાનો શેપ એકદમ પરફેક્ટ આવી જશે. તમે જોઈ શકો છો ઉપર તેલ એડ કરવાથી આપણા વડા એકદમ સોફ્ટ અને લાઇટ થઈ જાય છે અને ઓટોમેટિકલી ટર્ન થઈ જાય છે. એવી જ રીતે આપણે વડાને એડ કરતા જઈશું અને ઉપર તેલ એડ કરતા જઈશું. જો એક જ હાથે આ પ્રોસેસ કરવી ડિફિકલ્ટ રાખતી હોય તો તમે બીજા કોઈ ફેમિલી મેમ્બરની હેલ્પ પણ લઈ શકો છો. તો એમાં એક મેમ્બર વડા પાડશે અને એક મેમ્બર આ રીતે ચમચાથી ઉપર તેલ એડ કરશે. તમે જોઈ શકો છો આપણા વડા એકદમ પરફેક્ટ બન્યા છે. ઓટોમેટિકલી જ એ રોટેટ કરી ઉપર ફ્લોટ કરે છે. જેટલા વડા તેલમાં આવે આપણે એટલા જ એડ કરીશું. વડા એડ થઈ જાય ત્યારબાદ આપણે વડાને હલાવતા જઈશું અને ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. ધ્યાનમાં રાખશો આપણે વડાને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. જો તમે હાઈ ફ્લેમ ઉપર કરશો તો ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે, અને લો ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો વડામાં તેલ ચડી જશે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી વડાને ફ્રાય કરવા. તો તમે જોઈ શકો છો આપણા ખૂબ જ સરસ ગોલ્ડન વડા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ વડાને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી જ રીતે આપણે બીજા બધા વડા પણ ફ્રાય કરી લઈશું. તો અહીંયા મેં બધા જ વડા ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. હું તમને એક વડું તોડીને પણ બતાવી દઉં. થોડું ક્લિયર ઝૂમ કરું તો તમે જોઈ શકો છો અંદરથી એકદમ સોફ્ટ જાળીદાર આપણા વડા બન્યા છે. તમે પણ જો આ ટ્રીક ફોલો કરશો તો તમારા વડા પણ આ જ રીતે બનીને તૈયાર થઈ જશે. હવે આપણે વડાને પાણીમાં ડીપ કરવાના. વડાને આપણે લુકવોર્મ વોટર એટલે કે ગુનગુનું ગરમ પાણી હોય આપણે એમાં જ ડીપ કરશું, જેથી કે વડા અંદર એનું તેલ જે છે એ રિલીઝ કરી લે અને સોફ્ટ સ્પોન્જી બનીને તૈયાર થઈ જાય. હવે આપણે બધા વડાને પાણીમાં એડ કરી દઈશું. વડાને પાણીમાં એડ કર્યા બાદ ચમચાથી આપણે આ રીતે વડાને પાણીમાં ડીપ કરી લઈશું અને મિનિમમ અડધો કલાક સુધી આપણે વડાને આ રીતે પાણીમાં સોક થવા દઈશું. વડા સોક થાય છે ત્યાં સુધી આપણે દહીં વડા માટેનું દહીં તૈયાર કરી લઈએ. દહીં વડામાં દહીંનું ટેક્સચર એકદમ સ્મૂથ હોય છે, તો એ સ્મૂથ ટેક્સચર બનાવવા માટે આપણે દહીંને આ રીતે ગળણીથી ગાળી લઈશું. સ્મૂથ ગળાઈ ગયું છે. હવે આપણે 2.5 ચમચી પાવડર સુગર એડ કરશું અને મિક્સ કરી લઈશું. ખાંડની ક્વોન્ટિટી તમે ઘટાડી કાં તો વધારી શકો છો. તો દહીં વડા માટેનું સ્વીટ દહીં બનીને તૈયાર છે. હવે આપણે દહીં વડાને અસેમ્બલ કરીશું. તમે જોઈ શકો છો વડા એની સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે વડામાંથી આ રીતે થોડું પાણીને સ્ક્વીઝ કરી લઈશું. બહુ વધારે પાણી સ્ક્વીઝ નથી કરવાનું. ત્યારબાદ આપણે પ્લેટમાં મૂકી દઈશું. હવે આપણે વડા ઉપર દહીં એડ કરીશું. ત્યારબાદ આપણે ગ્રીન ચટણી એડ કરીશું. ગ્રીન ચટણી કઈ રીતે બનાવી ચાટ માટે એની રેસીપી મેં ઓલરેડી શેર કરી છે. લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો. હવે આપણે
આંબલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું. જો તમારે આ રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. હું આ રેસીપી પણ તમારા જોડે શેર કરીશ. ત્યારબાદ હવે આપણે જે તૈયાર કરેલો સિક્રેટ મસાલો છે દહીંવડા માટેનો એ આપણે સ્પ્રિંકલ કરી દઈશું. ત્યારબાદ આપણે ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. આ ટોટલી ઓપ્શનલ છે. ત્યારબાદ તેમાં આપણે દાડમના દાણા અને દાણાભાજી એડ કરી ગાર્નિશ કરી લઈશું. તો રેડી છે આપણા એકદમ સોફ્ટ સ્પોન્જી મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા દહીંવડા બનીને. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપી તમને કેવી લાગી છે એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરજો. અને મારી ચેનલ પર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.